विद्यार्थी मित्रों गुड मॉर्निंग केम छो हरिओम आपणे चेप्टर 7 जोई रह्या छे जावा प्रोग्राम विशे जावानी जे मूलभूत बाबतो छे ए आपणे जोई रह्या छे जेनी अंदर गया लेक्चरनी अंदर आपणे जावानो परिचय जोयो के कई रीते जावा प्रोग्राम जे छे जे जावानी जावा जे लैंग्वेज छे एनी रचना थई सन माइक्रोसिस्टम द्वारा 1991 नी अंदर एनी रचना करवामां आवी आजे आपणे जावा प्रोग्राम जोवानो छे एक पहेलो प्रोग्राम बनावता शीखीशुं जावा प्रोग्रामिंग भाषा की मूलभूत बाबत सीखता पहले अपने एक सरल प्रोग्राम द्वारा जावा निरीक्षण करने शुरू करिए जो फोन कॉल खर्च की गणतरी करे और पहले थी चूकवेली रकम में सुधारो करे अहीं आपणे कई रीते जावा प्रोग्राम बनावानो कम्पाइल करवानो अने अमल करवानो ते बाबत शीखवानो छे। हवे जावा प्रोग्राम की बात करे तो अनेक क्लासों बनेलो छे पर तेमां ओछामां ओछो एक क्लास तो होवो जोईए अने एमां मेन मेथड होवी जोईए। सी भाषा जो प्रोग्रामरो होय छे क्लास ने स्ट्रक्ट और टाइप डेप नो उपयोग करीने नवो संयुक्त डेटा प्रकार एटले के कम्पोजिट डेटा टाइप बनावा जेवो विचार करी सके छे। जो कि क्लास ए मात्र माहिती संचय करता पर घणु बधु वधारे आपी सके छे। अहीं ए नोन करवानुं के भाई जावा में टाइप डेप नामनो वेरिएबल जे छे आपणे डेटा प्रकार उपलब्ध नथी। आपणे जे जावा विनियोग जे जावानो जे प्रोग्राम जोवानो छे एनी अंदर शुं जोवानुं छे ते समजो तो तमे कोईने फोन कॉल करो फोन कॉल करी अने फोन पूरो थई जाय पछी तमारे आगळ एक मेसेज आवे छे तमने याद होय तो जे मेसेज नी अंदर तमे केटला सेकंड वात करी मीन्स केटला सेकंड के मिनिट वात करी केटलो तमने चार्ज लाग्यो छे अने हवे केटलुं बेलेंस बच्युं छे एनो एक मेसेज आवे तमने तो एवुं आपणे तैयार करवानुं छे। फोन कॉल ना खर्च की गणतरी करी सीलक जे छे तमारी पासे जे रकम छे बेलेंस छे एमां सुधारो करे तेने आपणे कॉल कॉस्ट नाम आपीए। आ कॉल कॉस्ट विनियोग बनावा माटे तेनो अमल करवा माटे शुं पगला बनावशे ते जोईए। तो सौथी पहेला तो आपणे कोई टेक्स एडिटर होवो जोईए। तो तमे विंडोज यूज करता हो नोटपेड होय तमे लिनक्स यूज करता हो जी एडिट छे ए रीतना टेक्स एडिटर होय छे जे आस्की टेक्स एडिटर होय एना द्वारा जावानी सोर्स फाइल बनावानी छे अने जे सोर्स फाइल बनी जाय एने पछी जे क्लास नुं नाम छे क्लास नुं नाम तक कॉल कॉस्ट राख्युं छे तो कॉल कॉस्ट डॉट जावा ना नामे आपणे एने व्याख्यायित करवानुं छे अने सेव करवानुं छे। पछी कम्पाइलर जावासी नामनो कम्पाइलर छे कम्पाइलर थी कम्पाइल करावानुं अने पछी चेक करवानुं। जो कम्पाइलर शुं करशे चेक करशे तमारो जे कोडिंग छे ने जो भूल हशे तो भूल दर्शावशे अने जो ज्यां भूल होय ते पण बतावशे अने जो भूल ना होय तो पछी एनी सोर्स फाइल बनशे जेने आपणे डिरेक्टरी नी अंदर जे छे तेमां सोर्स फाइल नी साथे एक क्लास फाइल बाइटकोड फाइल बनशे जेने एक्सटेन्शन डॉट क्लास होय छे अने पछी एने रन करवामां आवशे जेडीके जावा इंटरप्रिटर नो उपयोग करीने जावा पछी कॉल कॉस जे तमारो प्रोग्राम नाम छे एने टाइप करो अने पछी सीधो एनो अमल करी शके छे। तो चालो प्रोग्राम जोईए। सौथी पहेला હવે અહીં જુઓ તમે સ્લેશ અને બે એસ્ટ્રિક ચિહ્ન બે ફૂડીનું ચિહ્ન છે તો ફૂડીનું ચિહ્ન અને સ્લેશ વાળું જેટલું બી ભાગ આવશે ને બધું શું છે કમેન્ટ લાઇન છે। હવે કમેન્ટ લાઇન શું છે તે સમજો તમારા પ્રોગ્રામની અંદર ફક્ત પ્રોગ્રામ વિશે સમજૂતી આપવા માટે જ એનો ઉપયોગ થાય છે। કોમ્પ્યુટર એને ફક્ત એક સામાન્ય વાત સમજે છે એ ફક્ત માહિતી માટે છે પ્રોગ્રામિંગમાં એનો ઉપયોગ થતો નથી મીન્સ એનું કોઈ પણ કોડિંગ તરીકે એની ગણતરી થતી નથી। એટલે ઓફ્ટલ છે તમે નહીં લખશો તો પણ ચાલશે પણ યુઝરને માહિતી મળે કે ભાઈ શાના વિશે છે એના માટે લખવામાં આવે છે। જેમ કે આમાં લખ્યું છે ધીસ ક્લાસ ઇમ્પ્લિમેન્ટ્સ અ સિમ્પલ પ્રોગ્રામ ધેટ વિલ કમ્પ્યુટ ધ કોસ્ટ ઓફ ફોન કોલ એન્ડ અપડેટ બેલેન્સ એટલે કે આ પ્રોગ્રામ સાદો પ્રોગ્રામ લખવામાં આવેલો છે જે કોમ્પ્યુટ એટલે ગણતરી કરશે ફોન કોલની ગણતરી કરશે અને જે બેલેન્સ બચેલો છે તેને અપડેટ કરીને આપશે। ચાલો હવે આપણી શરૂઆત થાય છે ક્લાસથી પબ્લિક ક્લાસ કોલ કોસ્ટ। તમને ગયા લેક્ચરની અંદર સમજાયેલું અગાઉ પણ સમજાવી ચૂક્યો છું યાદ રાખજો જાવા પ્રોગ્રામ છે તે કેસ સેન્સિટિવ છે। કેસ સેન્સિટિવ મીન્સ શું થશે કે એમાં કેપિટલ લેટર અને સ્મોલ લેટર એટલે કે આપણે ગુજરાતીમાં કહ્યું છે પહેલી એબીસીડીને જે બીજી એબીસીડી છે ને એ બંનેને અલગ અલગ ગણશે એટલે તમે જે વસ્તુ પહેલી એબીસીડીમાં લખી છે તો પછી બીજી વાર જેટલી બી વખત ઉપયોગ કરો પહેલી એબીસીડીમાં જ ઉપયોગ કરવાનો અને જે વસ્તુ બીજી એબીસીડીમાં સ્મોલ લેટર્સમાં લખવું છે એનો સ્મોલ લેટર્સમાં જ કરવાનો। જો તમે અહીંયા મિસમેચ કરશો તો એરર આવશે। અહીંયા જો કોલ કોસ્ટ લખેલું છે તો સી અને સી બંને સી જે છે કેપિટલ છે અને વચ્ચે જગ્યા નથી તો આ પ્રમાણેનું જ સેમ નામ હોવું જોઈએ જયારે તમે ફાઇલ સેવ કરો ત્યારે છગડીયા કૌંસનો એનો બ્લોક બનશે। પછી મેઇન પ્રોગ્રામ છે પબ્લિક સ્ટેટિક વોઇડ મેઇન આ ફરજિયાત છે કમ્પલસરી બધામાં આવશે। બ્રેકેટની અંદર સ્ટ્રીંગ પછી બે સ્ક્વેર બ્રેકેટ જગ્યા છોડીને એઆરજીએસ આર્ગ્યુમેન્ટ લખવાની છે। હવે આની અંદર પણ ધ્યાન રાખજો સ્ટ્રીંગનો એસ કેપિટલ આવે હંમેશા જો તમે કેપિટલ નહીં કરશો સ્ટ્રીંગના એસને તો એરર આવશે આનું પણ છગડીયો કૌંસનો એક બ્લોક બનશે। હવે કોઈ પણ પ્રોગ્રામિંગ કરો ને તમે સી લેંગ્વેજ ભણ્યા છો એટલે તમને ખ્યાલ છે કે સૌથી પહેલા વેરિયેબલ ડિક્લેર કરવાનું હોય હવે અહીંયા જો સ્લેશ
ફૂડડી નું ચિહ્ન અને ફૂડડી તો અહીંયા શું લખ્યું ડિક્લેર વેરિયેબલ આ ફક્ત માહિતી માટે છે કમેન્ટ લાઈન છે આનો પ્રોગ્રામિંગમાં કોઈ ઉપયોગ નથી તમને માહિતી આપવા માટે પછી બે વખત સ્લેશ ચિહ્ન પણ છે જુઓ ધારો કે હું પહેલો વેરિયેબલ ડિક્લેર કરું છું બેલેન્સ નામનો એની આગળ લખેલું છે ડબલ ડબલ શું છે ડેટા ટાઈપ છે અપૂર્ણાંક કિંમત હોય ને અપૂર્ણાંક કિંમતને રિયલ વેલ્યુઝ કહેવામાં આવે છે અને રિયલ છે જેના માટે બે ડેટા ટાઈપનો ઉપયોગ થાય ફ્લોટ અને ડબલ જો નાના લેવલની હોય નાની રેન્જની હોય તો ફ્લોટ ડેટા ટાઈપ યુઝ થાય અને મોટા રેન્જની હોય તો ડબલ ડેટા ટાઈપ યુઝ થાય છે બંને વસ્તુ શાના માટે હોય છે અપૂર્ણાંક કિંમતો માટેની હોય છે પૂર્ણાંક કિંમત હોય તો એના માટે ઇન્ટીજરનો ઉપયોગ કરવામાં આવે છે તો ડબલ બેલેન્સ પછી છગડીયા જે છે ને તે હંમેશા જેટલા પણ તમે સ્ટેટમેન્ટ બનાવો ને હવે આ છગડીયા કૌંસની અંદર જેટલા બી તમારા સ્ટેટમેન્ટ વાક્યો બનશે ને બધાના એન્ડમાં સેમી કોલન કરવું પડશે હવે બે સ્લેશ નું ચિહ્ન છે એ પણ શું છે કમેન્ટ લાઈન છે ત્રણ કમેન્ટ લાઈન જોઈએ આપણે આ બે પહેલી જે છે બે સ્લેશ ચિહ્ન વાળી છે બેલેન્સ એમાઉન્ટ ઇન રૂપીઝ તમને માહિતી આપે છે ફક્ત આનો કોઈ ઉપયોગ નથી આ પ્રોગ્રામિંગમાં નહીં જશે પણ માહિતી આપવા માટે કે અહીં જે બેલેન્સ છે એ શું છે આની એમાઉન્ટ રૂપિયામાં મૂકવામાં આવેલી છે એવી માહિતી આપવા માટે તો સિંગલ લાઈન કમેન્ટ છે પછી સ્લેશ સ્ટાર ઉપયોગ કરીને ડબલ લાઈન કમેન્ટ તમે બનાવી હોય તો બનાવી શકો છો અને ઉપર જે આપણે જોયું તે ડોક્યુમેન્ટ કમેન્ટ કહેવામાં આવશે આ પણ થિયરી છે થિયરી ભણીશું એટલે ખ્યાલ આવશે તમને પછી છે ડબલ રેટ એ શું છે તો કોલ રેટ છે તમારો જે રૂપીઝ પર સેકન્ડ મોંઘું છે થોડું રૂપીઝ પર સેકન્ડ એક સેકન્ડના કેટલા રૂપિયા થશે એ માહિતી આપેલી છે ત્યાર પછી છે ડબલ ડ્યુરેશન તો કોલ ડ્યુરેશન ઇન સેકન્ડ તમે કેટલા સમયગાળા માટે વાત કરી છે એ સેકન્ડમાં દર્શાવશે અને ડબલ કોસ્ટ કોસ્ટ ઓફ લાસ્ટ કોલ તમારા છેલ્લા કોલનો કોસ્ટ કેટલો થશે તે તમને ગણતરી કરીને આપશે તો આ ચાર વેરિયેબલ લીધા છે આપણે બેલેન્સ રેટ ડ્યુરેશન અને કોસ્ટ બરાબર છે પ્રોગ્રામિંગની અંદર હંમેશા લોજિક યાદ રાખવું પડે તમારે કે કેટલી વસ્તુની તમને જરૂર પડશે એને વેરિયેબલ તરીકે ડિક્લેર કરવાની જરૂર પડે આપણે જેમ જેમ પ્રોગ્રામ જોતા જઈશું તેમ તેમ તમને આઈડિયા આવતો જશે ચલો કોમ્પિટિશન આ બી કમેન્ટ લાઈનમાં લખ્યું એનો મતલબ શું છે કે ગણતરીઓ કરીએ તો શું છે તો સૌથી પહેલો જે આપણે બેલેન્સ ડિક્લેર કરો ને એની કિંમત આપીશું કિંમત આપવા માટે બરાબરનું ચિહ્નનો ઉપયોગ થશે અસાઇનમેન્ટ ઓપરેટર કહેવામાં આવશે ને તો બેલેન્સ કેટલું છે 170 આપણે ઉપર જોયું તો બેલેન્સ રૂપીઝમાં છે એટલે 170 રૂપિયા છે અને આ જેટલા પણ સ્ટેટમેન્ટ છે ફરી તમને યાદ ઉપાડીને છેલ્લે સેમી કોલન કરવાનો રેટ કેટલો છે 1.02 પર સેકન્ડ છે એટલે 1 રૂપિયો અને 2 પૈસા 1 સેકન્ડનો ચાર્જ છે મોંઘું છે ડ્યુરેશન છે તો ભાઈ કેટલા સમયગાળા માટે વાત થઈ છે તો કે ભાઈ 37 તો કોલ ડ્યુરેશન શું છે સેકન્ડમાં છે એટલે 37 સેકન્ડ માટે વાત થઈ હવે કોસ્ટ આપણે ગણવું હોય છેલ્લો ફોન કોલ કરે એનો ગણવું હોય તો કેવી રીતના ગણવું પડે તમે કેટલા સેકન્ડ માટે વાત કરી અને 1 સેકન્ડના કેટલા પૈસા છે એ બંનેનો ગુણાકાર કરો એટલે તમને કોસ્ટ મળી જશે અને કિંમત મળી જશે તમને છેલ્લા કોલની કિંમત મળી જશે તો ડ્યુરેશન સમયગાળો છે તે ગુણ્યા જે રેટ છે તે એની ગણતરી કરાવી પડે અને હવે જે બેલેન્સ તમારે જે અપડેટેડ બેલેન્સ જે આપવાનું છે એ શું થશે કે જે જૂનું બેલેન્સ હતું જૂનું બેલેન્સ કેટલું છે આપણું 170 રૂપિયા એમાંથી માઇનસ શું કરીશું કોસ્ટ આ 37 × 1.02 નો જે જવાબ આવશે એ કોસ્ટની કિંમત હશે ને એ જે કોસ્ટની કિંમત હશે જે 170 રૂપિયા બેલેન્સ છે એમાંથી માઇનસ થશે અને તમારી આગળ નવું અપડેટેડ બેલેન્સ આવી જશે ચલો આ તો બધી ગણતરી થઈ આ બધી જે ગણતરીઓ થાય છે એ તો ફક્ત કોમ્પ્યુટરની અંદર થાય છે તમને આઉટપુટમાં જોઈતું તો કઈ રીતે ખબર પડે તો આઉટપુટમાં લાવવા માટે આપણી પાસે એક વસ્તુ છે એ છે એક ફંક્શનનો ઉપયોગ કરવાનો છે અને એ છે system.out.print અને system.out.println શું છે બંને સમજાવો તો કઈ રીતના તો system.out.print અને બ્રેકેટની અંદર જુઓ ડબલ ઇન્વર્ટેડ કોમામાં કોલ ડ્યુરેશન લખેલું છે શું કરશે ડબલ ઇન્વર્ટેડ કોમામાં જે વસ્તુ લખેલી છે એને બેકથી છાપી દેશે એટલે કોલ ડ્યુરેશન એવો શબ્દ અંદર તમે જે પણ લખો છો ને ડબલ ઇન્વર્ટેડ એ બેકથી છાપી દેશે તમારી આગળ system.out તમે સી લેંગ્વેજ ભણ્યા હતા એમાં printf ભણ્યા હતા તો printfનો જે રીતે ઉપયોગ કરતો માહિતી મેસેજ છાપવાનો એ રીતે અહીંયા system.outprintનો છે હવે ખાલી પ્રિન્ટ ઉપયોગ કરશો એટલે શું થશે કર્સર બાજુમાં જ રહેશે કર્સર નીચેની લાઈનમાં નહીં જશે બાજુમાં જ રહેશે અને system.out.print ઉપયોગ કરીને ડ્યુરેશન લખેલું છે હવે અહીંયા જો ડબલ ઇન્વર્ટેડ કોમામાં નથી ડ્યુરેશન શું છે આપણો વેરિયેબલ છે તો અહીં શું થશે વેરિયેબલની કિંમત આવશે ડ્યુરેશન કેટલું છે 37 તો જ્યારે આ છપાશે ને તો શું છપાશે કોલ ડ્યુરેશન આપણે પેલો શબ્દ છપાયો તે અને બાજુમાં થોડી જગ્યા છોડી છે અને પછી છપાઈ જશે 37 કારણ કે આમાં વેલ્યુ છપાઈ જશે નીચે ત્રીજી લાઈનમાં જો system.out.println નો ઉપયોગ કરેલો છે હવે અત્યારે system.out.print ઉપર એટલે કર્સર આપણું ક્યાં છે ત્યાં ત્યાં એક જ લાઈનમાં છે અને પેલો જે સેકન્ડ શબ્દ છે તે છપાઈ જશે પણ જેવો સેકન્ડ શબ્દ છપાઈ જશે એક લાઈનમાં એટલે કે કોલ ડ્યુરેશન
પછી 37 ને પછી સેકન્ડ્સ આવો મેસેજ જે છપાઈ જશે ત્યાર પછી શું થશે આપણે જે પેલું સેકન્ડ છે ને એની આગળ પ્રિન્ટ એલએન લીધું છે એટલે સેકન્ડ્સ જેવું છપાશે ને કર્સર નીચે આવી જશે બરાબર છે આ ત્રણ લાઇનમાં આપણે જે બનાવ્યો છે મેસેજ એને તમે એક જ લાઇનમાં પણ બનાવવો હોય તો બનાવી શકો કઈ રીતે જો નીચે એક લાઇન બનાવશો તો સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલએન નો ઉપયોગ કરીને ડબલ ઇન્વર્ટ કોમામાં લખો બેલેન્સ હવે વેરિયેબલની કિંમત જે છે બેલેન્સ આપણી જે છે ચલ છે એની કિંમત જે છે એ તમારે જો તમારા સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલએન જે ડિસ્પ્લે કરવા માટે હોય છે એની સાથે એની અંદર વાપરેલા ટેક્સ સાથે છાપવી હોય તો તમારે પ્લસનું જે ચિહ્ન છે વત્તાનું જે ચિહ્ન છે એના દ્વારા જોડવું પડશે હવે જો આગળ ટેક્સ્ટ હોય તો ત્યાં આગળ થાય અને પાછળ ટેક્સ્ટ હોય તો પાછળ પ્લસનું ચિહ્ન આવશે જ્યાં આ ટેક્સ્ટ હશે આગળ હોય તો આગળ આવશે પ્લસ પાછળ હોય તો પાછળ આવશે એ પ્રમાણે ટેક્સ્ટ તમારે પ્લસનું ચિહ્ન મૂકવું પડે તો બેલેન્સ પ્લસ બેલેન્સ જે બચેલું હશે તે પ્લસ કરીને રૂપીઝ તા છપાઈ જશે ઉપરના જે ત્રણ લાઇન છે ને એને પણ તમારે એક જ લાઇનમાં છાપવી હોય તો છાપી શકાય કઈ રીતે તો સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલએન ડબલ ઇન્વર્ટ કોમામાં લખ્યું કોલ ડ્યુરેશન પછી પ્લસનું ચિહ્ન અને વેરિયેબલ શું છે ડ્યુરેશન તો ડ્યુરેશન લખ્યું પાછું પ્લસનું ચિહ્ન કારણ કે પાછળ બીજો ટેક્સ્ટ આપણે વાપરવાનો છે સેકન્ડ્સનો પ્લસ ડબલ ઇન્વર્ટ કોમા સેકન્ડ્સ તો એક જ લાઇનની અંદર આ ત્રણ જે લાઇન છે એક જ લાઇનમાં પૂરી થઈ જાય અને બે લાઇનમાં તમારો આ પ્રોગ્રામ કોડિંગ કમ્પ્લીટ થઈ જાય એટલે આ મેસેજ છપાઈ જાય ચલો આપણું આ કામ પૂરું થઈ ગયું બેલેન્સ વાળું કામ થઈ ગયું હવે આપણે પહેલો જે છગડીયો કાઉન્સ છે તે કોનો પૂરો થશે આ પબ્લિક સ્ટેટિક વોઇડ મેન છે ને એનો પહેલો છગડીયો કાઉન્સ પૂરો થશે અને બીજો છગડીયો કાઉન્સ છે તે આપણે જે પબ્લિક ક્લાસ કોલ કોસ્ટ લીધો હતો ને એનો પૂરો થશે બરાબર એટલે આ રીતે બે છગડીયા કાઉન્સ પૂરા કરવાના હવે જયારે આ પૂરો થઈ જાય હવે શું કરવું પડશે તો પહેલા તો તમારે જાવાની સોર્સ ફાઇલ કહેવાય અને એને ડોટ જાવા એક્સટેન્શનથી સેવ કરવી પડે કમ્પલસરી ફરજિયાતપણે જે કોઈનું નામ હોય ક્લાસનું તેના નામે સેવ કરવું ક્લાસનું નામ શું છે કોલ કોસ્ટ એટલે આ ફાઇલ આપણી કયા નામે સેવ થશે કોલ કોસ્ટ ડોટ જાવા બીજું આમાં જે પ્રમાણ લખ્યું છે તે પ્રમાણે એટલે સી કેપિટલ એ ડબલ એલ પાછો સી કેપિટલ ઓએસટી એ રીતે સેમ ટુ સેમ લખવાનું પછી ડોટ જાવા લખવાનું અને આ ફાઇલ સેવ થશે એટલે આ રીતની આપણી સોર્સ ફાઇલ બનશે પછી જાવાસી કમ્પાઇલર આપણા કોમ્પ્યુટરની અંદર હોવો જોઈએ જો જાવાસી કમ્પાઇલર કોમ્પ્યુટરની અંદર ઇન્સ્ટોલ કરેલો હશે તો જ આને આ કમ્પાઇલ કરશે એટલે તમારે ફરજિયાત તમારા કોમ્પ્યુટરની અંદર કમ્પાઇલર ઇન્સ્ટોલ કરાવવો પડે જો કમ્પાઇલર ઇન્સ્ટોલ હશે જાવાસી કમ્પાઇલર તો એને કમ્પાઇલ કરશે જો તમારા કોડિંગમાં ભૂલ હશે તો તમને એરર દર્શાવશે અને જો કોઈ પણ ભૂલ વગર તમારું કોડિંગ સક્સેસફુલ હોય તો પછી એને જાવા કમ્પાઇલર ઓકે કરી દેશે અને એની બાઇટ કોડ ફાઇલ બનાવી દેશે જેનું એક્સટેન્શન છે ડોટ ક્લાસ એટલે આ નવી એક ફાઇલ ઓટોમેટિક બની જશે શું બની જશે કોલકોસ ડોટ ક્લાસ અને પછી જેવીએમ જે છે જાવા ઇન્ટરપ્રિટર જાવા તરીકે જે એને શું કરશે એને રન કરાવશે જુઓ આપણે હવે આપણે તો શું કરેલું છે ટેક્સ્ટ એડિટરની અંદર લીધેલું છે ટેક્સ્ટ એડિટર લિનક્સમાં તો કે જી એડિટમાં તમે ટાઇપ કરેલું છે અને બનાવેલો છે બરાબર છે કોલકોસ ડોટ જાવા નામની આપણી બનાવી છે હવે ટર્મિનલમાં ઉપયોગ કરીને તમારે એને કામ કરાવવું પડશે ટર્મિનલમાં કઈ રીતે તો લિનક્સનું ટર્મિનલ ઓપન કરવાનું એની અંદર આપણે બનાવ પહેલા એલએસ દ્વારા ચેક કરશો એટલે તમને બતાવશે જુઓ કોલકોસ ડોટ જાવા પહેલું જુઓ તમે આપણે છઠ્ઠું ચેપ્ટર ધોરણ 11 ની અંદર છઠ્ઠા ચેપ્ટરની અંદર તમને આ વસ્તુ લિનક્સ ટર્મિનલ હું શીખવાડી ચૂક્યો છું તો તમને આઈડિયા છે જ આના વિશેનો તો કોલકોસ ડોટ જાવા હવે કમ્પાઇલર શું છે જાવા સી તો આપણે આ રીતે લખવું પડશે જુઓ જાવા સી પછી સ્પેસ છોડીને કોલકોસ ડોટ જાવા એન્ડ કરશો જો ભૂલ હશે તો ભૂલો દર્શાવી દેશે જો ભૂલ નહીં હોય તો પછી એમાં કઈ બતાવશે નહીં અને આપણે ફરી એલએસ કરીને ચેક કરશું તો એની જે બાઇક કોડ ફાઇલ છે એટલે કે ડોટ ક્લાસ એક્સટેન્શન વાળી એ જાતે બનીને આવી જશે જુઓ તમે જોઈ શકો છો કોલકોસ ડોટ જાવા આપણે બનાવી હતી અને કોલકોસ ડોટ ક્લાસ એ જાતે બનીને આવી ગઈ હવે એને રન કરાવવા માટે ઇન્ટરપ્રિટર તરીકે જાવાનો ઉપયોગ થાય તો જાવા પછી સ્પેસ છોડીને કોલ કોસ્ટ લખેલું છે જેવું જાવા સ્પેસ કોલ કોસ્ટ લખશો એટલે આપણો તરત પ્રોગ્રામ રન થશે અને આપણને આપણો જે આઉટપુટ છે તે મળશે શું આઉટપુટ હતો આપણો તો પહેલું લખેલું હતું આપણે કોલ ડ્યુરેશન પછી પેલું ડબલ છે ને અપૂર્ણાંક કિંમત મારો ડેટા ટાઈપ છે એટલે પેલું 37 છે તો 37.0 એવું લખાઈને આવશે અને પછી સેકન્ડ્સ એવું લખાઈને આવશે અને પછી બેલેન્સ બેલેન્સ જે છે તો આનું જે ટોટલ થયું હતું આપણે પેલા કોસ્ટનું એ 100 પેલા જે હતું ને 170 રૂપિયા બેલેન્સ એમાંથી કટ થઈને પછી તમારે આગળ 132.26 રૂપિયા બચ્યા તમારે આની અંદર પેલું કોસ્ટની કિંમત છપાવવી હોય ને
तो पण तमे छपाई सको एना माटे थोड़ू कोडिंग वधारवू पड़े। शू कोडिंग करवू पड़े अहीं समझो कहीं तमारे system.out.println कॉस्ट एवं लखवानो प्लस करीने कॉस्ट लखवानो प्लस करीने रूपीज लखी देवानो एटले कॉस्टनी केटली किंमत थई जे आपणने नथी अत्यारे जोवा मळती ए पण तमने जोवा मळी जाय एटले तमने एक्झेक्ट मेसेज मळी जाय के भाई आटला सेकंड वात थई छे आटलो कॉस्टनी किंमत थई छे ने हवे अपडेटेड बेलेंस आटलू बचेलू छे आपणो बराबर छे। तो आ रीतनो आखो आपणो जावा प्रोग्राम थशे। અહીં આપણે જોયું કે કોલ કોસ્ટ નામનો ક્લાસ છે, બોડી મેઇન રૂટીન જે છે એ મેઇન ફંક્શન છે તેની અંદર કરવામાં આવશે બરાબર છે। તો આ રીતે આખું આપેલું છે, આની અંદર સમજૂતી પણ આપેલી છે કે ભાઈ સ્લેશ ટાઈપ જે તમને અત્યારે સમજણ એ જ બધી સમજૂતી બુકની અંદર આપેલી છે એની અંદર કે ડેટા ટાઈપનો ઉપયોગ કરીને પછી ચલનું નામ દર્શાવવાનું પછી પરિણામ પ્રદર્શિત કરવું હોય તો system.out.print અને system.out.println આ બેમાંથી કોઈ બી એક મેથડનો ઉપયોગ કરી શકો છો। system.out.println કરો તો નવી લીટીમાં જતું રહેશે, એક નવી લીટી ઉમેરાઈ જશે। પછી ફોન કોલ આપણે જોયું તો કોઈ 3 કોલ વિધાન વડે પ્રદર્શિત થાય છે, કોલ ડ્યુરેશન છે જેમાં ડ્યુરેશનની કિંમત સેકન્ડ બધું લખો અને બીજું કે આમાં શાબ્દિક લખાણ તમારે લખવું હોય તો બેવડા આવતા જઈને એટલે કે ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર તમારે લખવું પડે અને જ્યારે પણ ચલનો ઉપયોગ કરવો હોય તો પ્લસના ચિહ્નથી એને જોડવું પડે બરાબર છે। તો આ રીતનો આખો આપણો જે છે તે પ્રોગ્રામ પહેલો કોલ કોસ્ટનો કમ્પ્લીટ થશે બરાબર છે। તો આજના દિવસ પૂરતું આપણે આટલું જોઈશું। હું હિમાંશુ ચૌહાણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું। થેન્ક યુ ફોર વોચિંગ મી, હેવ અ નાઇસ ડે, ઓલવેઝ બી સેફ એન્ડ હેપી, હરિયો, હંમેશા ખુશ અને સુરક્ષિત રહો।